નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો દર્શક મિત્રો, આજના વ્લોગમાં તમને બતાવવાનું છું લીંબુ ચિકનજીની રેસીપી કહેવાય ને, રેસીપી કહેવાય કે હું કહેવાય ખબર નથી હવે એને. ટૂંકમાં કહી દઉં તો કઈ રીતે બનાવી, અમે કઈ રીતે બનાવવાના છીએ તમને વિડીયોમાં હું બતાવીશ. બરાબર, લીંબુ ચિકનજી ઉનાળો ચાલુ થઈ ગયો છે અને ખૂબ ગરમી પણ પડે છે, એટલે વિચાર્યું કે લીંબુ ચિકનજી બનાવીએ અને એક સરસ મજાનો વિડીયો પણ એનો બની જાય. તો વાગ્યા છે સાંજના 10:30 અને જો આ બાજુ જો આ બનાવે છે લીંબુ ચિકનજી. પાણીમાં ખાંડ ઓગાળી દીધી છે અને પછી છે આ લીંબુ. પહેલાં હું લીંબુ નીચું ને, લીંબુ નીચું, પછી મીઠું નાખ્યું, તકમરિયા છે, તકમરિયા લાવ્યા હતા. ફર્સ્ટ ટાઈમ આપણે ટ્રાય મારવી છે લીંબુ ચિકનજી બનાવવાનું. ઓકે ગાઈસ, તો જો લીંબુ ચિકનજી બનાવે છે બરોબર. હવે બની જાય એટલે તમને હું બતાવીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.